નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, જે લોકોને ખાંસીની સમસ્યા, ઉધરસની સમસ્યા અવારનવાર થઈ જતી હોય તો આવા લોકો માટે એક દેશી પ્રયોગ, આયુર્વેદિક પ્રયોગ, એક આયુર્વેદિક નુસ્ખો છે કે જે ખાંસી એટલે કે જે ઉધરસ આવતી હોય, ખાસ કરીને કફવાળી ઉધરસ હોય તો આમાં જબરજસ્ત રિઝલ્ટ મળે. ઉધરસ જડમૂળથી મટી જશે મિત્રો. આયુર્વેદિક પ્રયોગ છે, સાથે નુસ્ખો કયો તો નુસ્ખો પણ કહી શકાય એવો દેશી પ્રયોગ છે હળદર અને મીઠાનો. હળદર જે છે, હળદર એ કફની સમસ્યાઓ મટાડવા માટેનો એક અક્ષીર એવો મસાલો છે જે આપણા રસોઈ ઘરમાં આસાનીથી આપણને મળી શકે છે. માત્ર ને માત્ર હળદરના પ્રયોગથી ગમે તેવી શરદી હોય, વાયરલ ઇન્ફેક્શન હોય કે ખાંસી હોય, ઉધરસ હોય તો આને માત્ર ને માત્ર હળદરના પ્રયોગથી પણ મટાડી શકાય છે. અને હળદરવાળું દૂધ એ તો ફેમસ છે, આપણે બધા જાણીએ છીએ ઉધરસ મટાડવા. પણ દૂધની પણ અહીંયા જરૂર નથી મિત્રો. મીઠાઈની એક ચપટી અને 1 ચમચી જેટલી હળદર, આ બંને વસ્તુ છે ઉધરસ છે એને જડ મૂળથી મટાડી શકે છે, કોઈ પણ દવા વિના. જ્યારે પણ ખાંસીની સમસ્યા થાય, ઉધરસની, ઘણા લોકોને શરદી થાય અને શરદી મટે 1 કે 2 દિવસ શરદી રહે, પછી શરદી પૂરી થાય. શરદી એટલે નાકમાંથી પાણી પડવું, આવું શીકો આવે. આ શરદી બંધ થાય એટલે એમાંથી ઉધરસ થઈ જતી હોય છે, કફવાળી ઉધરસ થતી હોય, ગળફા નીકળ્યા કરે. આની માટેનો બેસ્ટ પ્રયોગ એવો છે મિત્રો કે રાત્રે સૂતી વખતે તમારે હથેળીમાં 1 ચમચી કે 1 ચમચીમાં થોડી ઓછી એટલી હળદર લેવાની છે, અડધો પોણો ચમચી જેટલી હળદર. આ હળદર જે છે એને પહેલાં તો તમારે તાવડી ઉપર સહેજ ખાલી શેકી લેવાની, એમ કહેવાય ને કે હુંફાળી કરી લેવાની, સહેજ ગરમ કરી લેવાની હળદરને. પછી આ હળદરને હથેળીમાં લઈ અને એની અંદર 1 ચપટી જેટલું મીઠું નાખવાનું. મીઠું નાખી બરાબર મિક્સ કરી અને મોઢામાં નાખી અને ઉપર 1 ઘૂંટડો ગરમ પાણી પી જવાનું અને અંદર ઉતારી જવાનું. આ એવો પ્રયોગ છે, એવો નુસ્ખો છે, આયુર્વેદિક નુસ્ખો છે કે આનાથી ઉધરસ એક તો ત્વરિત બંધ થઈ જાય છે. ત્વરિત એટલે કે રાત્રિના સમયે ઘણા લોકો સૂવા માટે જતા હોય અને પથારીમાં પડે એટલે ઉધરસ ચાલુ થાય, સૂવા પણ ન દે, ઊંઘ પણ પૂરી ન આવે, એવી રીતે ઉધરસ આવતી હોય તો આવા લોકો માટે આ બેસ્ટ નુસ્ખો છે. રાત્રિએ, ખાસ કરીને રાત્રે જેમને ઉધરસ વધારે પરેશાન કરતી હોય તો એમની માટે આ ખૂબ જ ઉપયોગી અને મદદરૂપ સાબિત થશે. બીજું, 1 કે 3 થી 4 દિવસનો આ પ્રયોગ કરવાથી જે ઉધરસ દરરોજ આવતી હોય, નિયમિત દિવસે પણ આવતી હોય તો આ ઉધરસ છે સંપૂર્ણ રીતે મટી શકે છે, જડબેસલાક મટી શકે છે. કફની સમસ્યા હોય તો દૂર થાય છે. ખાસ જ્યાં સુધી ઉધરસ ન મટે ત્યાં સુધી ખાંડવાળી વસ્તુ અને ફ્રીજમાં રાખેલી વસ્તુ તેમજ વાસી અને મેંદાવાળી વસ્તુ બિલકુલ ન ખાવી, કેમ કે આવી વસ્તુઓ ખાવાની સાથે તમે ગમે તેટલી દવા કરો કે કોઈ દેશી ઉપચાર કરો તો પણ એમાં જબરજસ્ત ધાર્યા પ્રમાણે રિઝલ્ટ મળતું નથી, ઉધરસ એ મટતી નથી અને આપણે પછી ઉપચારોને દોષ દેતા હોઈએ કે આનાથી કંઈ થતું નથી. પણ આયુર્વેદિક ઉપચાર એવા છે કે જે 30% ઉપચારો કામ કરતા હોય છે, ઔષધિઓ કામ કરતી હોય અને 70% આપણે જે ખોરાક લેતા હોય એના ઉપર ડિપેન્ડ રહેતો હોય, આધાર રહેતો હોય છે બીમારી મટવા માટે. તો આ રીતે મિત્રો, ખોરાકમાં પરેજી પૂરતી રાખ્યા પછી આયુર્વેદિક ઉપચાર અપનાવો તો એમાં 100% રિઝલ્ટ મળવાનું જ છે મિત્રો. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.